આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. D.R.K કિસાન યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. તમારે બીજા કોઈ પણ જૂના ટ્રેક્ટર, ટ્રેલર, વાહન, પશુ, કાર, બાઇક કોઈ પણ વસ્તુ લેવા હોય તો વિડીયો છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના પર અત્યાર સુધીના તમામ વિડીયો છે, તો તેની ઉપર ક્લિક કરી અને બીજા વાહન અને પશુ પણ લઈ શકશો. તો આ વિડીયો તમારે પૂરો જોવાનો છે. આવા વિડીયો દરરોજ જોવા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા B275 Di ભૂમિપુત્ર ટ્રેક્ટર સંજયભાઈને વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિક સંજયભાઈએ ચલાવેલું આ ટ્રેક્ટર છે. મોડલ 2011ના મોડેલનું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં હાલ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક જોવા મળશે. ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર અંદર બેટરી પણ સંજયભાઈએ નવી જ નાખેલી છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એની પહેલાં સંજયભાઈને ફોન કરી પછી તમે રૂબરૂ સ્થળ ઉપર જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે પહેલાં સંજયભાઈને ફોન કરી લેજો. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ, એન્જિન પાવરફુલ, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. બાકી ફૂલ જવાબદારી ટ્રેક્ટરની. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જોડિયા, જિલ્લો જામનગર અને ભાદરા ગામે જોવા મળશે. વિડીયોની નીચે ટ્રેક્ટરના માલિક સંજયભાઈનું નામ આપેલું છે ટાઇટલમાં. 97255 વાળા નંબર છે, તે નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712499876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.